નમસ્કાર, વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં આજના લેક્ચરમાં આજના ટોપિકમાં આપણે ધોરણ 6 વિષય સામાન્ય જ્ઞાનનું આપણે વીકલી ટેસ્ટ પરીક્ષા માટેનું પેપર જોવાના છીએ અને કુલ ગુણ 25 છે। આ પેપરમાં સિંધલ યશભાઈને 25માંથી 25 ગુણ આવેલા છે, એટલે આપણે તેમનું પેપર જોઈએ। ચાલુ કરતા પહેલાં જો તમારા આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરો તથા તમારા મિત્રો સુધી શેર કરો। તમારે તમારું પેપર પણ આવી રીતના મુકાવવું હોય આ ચેનલમાં તો મિત્રો આપણું ઈમેલ આઈડી છે vamjaeducation@gmail.com। એમાં મિત્રો તમે વ્યવસ્થિત ફોટો પાડી અને વ્યવસ્થિત કેમ્પ સ્કેનર નામની એપ્લિકેશનમાં સ્કેન કરી અને પછી તમે મને એમાં મેલ કરી શકો છો, અથવા તો આપણા ફોન નંબર છે 9429537744। આમાં તમે વોટ્સઅપ પણ કરી શકો છો, પરંતુ શરત એટલી છે અક્ષર સારા હોવા જોઈએ અને પૂરેપૂરા ગુણ હોવા જોઈએ। ચાલો જોઈએ હવે આ પેપર। સૌ પ્રથમ છે ખાલી જગ્યા પૂરો। તો કે ગુજરાત વિધાનસભામાં ધારાસભ્યની કુલ કેટલી સંખ્યા છે? તો કે મિત્રો 182 સંખ્યા છે। ભારતમાં અલીગઢમાં ખાલી જગ્યા ઉદ્યોગ વિકસાવેલો છે? તો કે તારા ઉદ્યોગ વિકસાવેલો છે। ગેલેલિયોએ ખાલી જગ્યાની શોધ કરી હતી? તો કે થર્મોમીટરની શોધ કરી હતી। એલિફન્ટાની ગુફાઓ ખાલી જગ્યામાં આવેલી છે? તો કે મુંબઈમાં આવેલી છે। ખાલી જગ્યાનો ટ્રેડમાર્ક કોલગેટ છે? તો કે ટૂથપેસ્ટનો ટ્રેડમાર્ક કોલગેટ છે। અવાજની ગતિ કરતાં પ્રકાશની ગતિ ઘણી ખાલી જગ્યા હોય છે? તો કે ઘણી વધારે હોય છે। સૌથી વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય ખાલી જગ્યા છે? તો કે કેરળ છે। ભારતમાં જ્યોતિર્લિંગની સંખ્યા ખાલી જગ્યા છે 12 છે। વરાળી યંત્રની શોધ ખાલી જગ્યાએ કરી હતી? તો કે જેમ્સ વોટે કરેલી હતી। ત્યારબાદ આપણે જોઈએ બ, નીચેના વિધાનો ખરા કે ખોટા છે તે જણાવો। ઘડિયાળનો ટ્રેડમાર્ક ટાઈમ છે? તો કે ખરું, સાચું। ભારતના મધ્યમાં થઈને કર્કવૃત પસાર થાય છે? આ પણ ખરું છે, સાચી વસ્તુ છે। ભારતમાં વહાણો ભાંગવાનો ઉદ્યોગ વિશાખાપટ્ટનમમાં આવેલો છે? તો કે આ ખોટું છે। બાષ્પમાંથી બનાવેલા ટીપા ભેગા થઈ અને વાદળ બને છે? આ ખરું વિધાન છે, એટલે કે સાચું છે। જલિયાવાલા બાગ અમૃતસરમાં આવેલું છે? આ ખરું છે, એટલે કે સાચું છે। સંસદ ભવન ગાંધીનગરમાં આવેલું છે? આ ખોટું વસ્તુ છે। ત્યારબાદ માત્ર એક જ શબ્દમાં જવાબ આપવાનો છે। સૌથી મોટું તાજા પાણીનું સરોવર કયું છે? તો કે વુલ્લર સરોવર। ત્યારબાદ ખજૂરના વૃક્ષો ક્યાં ઉગે છે? તો કે રણ પ્રદેશમાં ઉગે છે। ત્યારબાદ રાષ્ટ્રપતિ ભવન ક્યાં આવેલું છે? તો કે દિલ્હીમાં આવેલું છે। ભારતમાં કયા સ્થાપત્યની ગણના વિશ્વની 7 અજાયબીઓમાં થાય છે? તો કે તાજમહેલની ગણના। ત્યારબાદ સીદી સૈયદની જાળી અમદાવાદના કયા વિસ્તારમાં આવેલી છે? તો કે લાલ દરવાજા વિસ્તારમાં આવેલી છે। ત્યારબાદ પ્રશ્ન નંબર 2 બ છે, દેશ અને રાષ્ટ્રીય રમતના જોડકા જોડો। જોઈએ। ભારતની રાષ્ટ્રીય રમત છે હોકી, ઓસ્ટ્રેલિયાની ક્રિકેટ, ચીનની ટેબલ ટેનિસ, રશિયાની ચેસ, યુએસએની બેઝબોલ અને બ્રાઝિલની ફૂટબોલ છે। હવે મિત્રો અહીંયા મેદાનોના નામ લખવાના છે। વોલીબોલના મેદાનને કોર્ટ કહેવાય, ચેસના મેદાનને બોર્ડ કહેવાય, ક્રિકેટના મેદાનને ગ્રાઉન્ડ કહેવાય, બોક્સિંગમાં રિંગ, રેસલિંગમાં મેટ અને હોકીમાં ફિલ્ડ કહેવામાં આવે છે। હવે મિત્રો ખોટા શબ્દ પર ચેકો મારવાનો છે। તો કે અહીંયા ચેકો મારેલો છે, સૈનિક દેશ પ્રધાનને ગણવેશ પહેરવાનો હોતો નથી। તો સૈનિકમાં ચેકો મારેલો છે, તો કે પ્રધાનને ગણવેશ પહેરવાનો હોતો નથી। ભારતમાં ચામડાની વસ્તુઓ કાનપુર અને બીજું કંઈક નામ લખેલું છે, એમાં ચેકો મારેલો છે, કારણ કે કાનપુરી સાચો જવાબ આવે। દરિયાના પાણીમાં ખારું ડેશ કરીને મીઠું હોય છે એમ લખ્યું, મીઠું દરિયાનું પાણી ખારું અને ડેશ કરીને લખ્યું મીઠું હોય છે, તો કે મીઠા ઉપર ચેકો મારેલો છે, કારણ કે પાણી ખારું હોય આપણને ખબર છે। મોટર કારનો ટ્રેડમાર્ક અહીંયા કંઈક બીજું લખેલું છે, આમ ડેશ કરીને લખ્યું મારુતિ સુઝુકી છે, તો કે એમાં સાચો જવાબ મારુતિ સુઝુકી આવે, એટલે આમાં ચેકો મારેલો છે। ત્યારબાદ સૌથી ઝડપી ટ્રેન, બીજી ટ્રેનનું નામ લખેલું છે, નામ સ્લેશ કરીને શતાબ્દી એક્સપ્રેસ છે, તો શતાબ્દી એક્સપ્રેસ એ સાચી વસ્તુ છે એટલે એ લખેલું છે। દ્વારકાધીશનું મંદિર શિખર 4 અને ડેશ કરીને લખ્યું 6 માળનું છે, 4 ખોટું છે એટલે આમાં ચેકો મારેલો છે। લિફ્ટની શોધ
બીજા કોઈક વૈજ્ઞાનિકનું નામ લખેલું છે ડેશ કરીને એલિસા ઓટિસે કરી હતી એમ લખેલું છે, તો એલિસા ઓટિસ એ સાચો જવાબ છે. હવે આગળ જોઈ મને ઓળખી અને મારું નામ લખો. પ્રશ્ન નંબર 3B છે. હું ટાયરનો ટ્રેડમાર્ક છું, તો શું આવે? MRF. ભારતમાં મારા નગરમાં ન્યૂઝ પ્રિન્ટ પેપર એટલે કે છાપાનો કાગળ બને છે, તો કે નેપાનગરમાં ન્યૂઝપેપરનો જે કાગળ હોય છે છાપાનો કાગળ તે બને છે. ત્યારબાદ મારી સ્થાપના 1 મે 1960માં થઈ હતી, તો કે મિત્રો ગુજરાતની સ્થાપના 1 મે 1960માં કરવામાં આવી હતી. ત્યારબાદ હું ભારતનું સૌથી નાનું રાજ્ય છું, તો કે ગોવા. ગોવા એ ભારતનું સૌથી નાનું રાજ્ય છે. મિત્રો અહીંયા આપણે આ ધોરણ 6 વિષય સામાન્ય જ્ઞાનનું પેપર પૂર્ણ થાય છે. આશા રાખું છું કે આપ સૌને ખૂબ જ ગમ્યું હશે. મિત્રો જો તમને મજા આવી હોય તો તમે વિડીયોને જરૂરથી લાઇક કરો, અથવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરેલી ન હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવો, અને મિત્રો તમારા મિત્રો સુધી વિડીયોને જરૂરથી શેર કરી શકો છો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય. જય હિન્દ. વંદે માતરમ. આવજો. ધન્યવાદ.